राज्य में 5011 नवा कोरोना केस छेल्ला 24 कलाक में 49 ना मौत अने 2525 लोग कोरोना मुक्त। अमदावाद में 1440 तो सूरत में 1152 नवा केस। अमदावाद की जायडस हॉस्पिटल्स की मोटी जाहरात, आवतीकाल रेमडेसिविर इंजेक्शन पुनः वेचाण। सीआर पाटिले रेमडेसिविर इंजेक्शन वितरण करता कांग्रेस नेताओं लाल घूम। शक्तिसिंह गोहिले कहूं कांग्रेस ने पण सरकार आपे इंजेक्शन जत्थो। अमदावाद में पानना गल्ला एएमसीए बंद कराया, चानी किटलीओ पर पण तंत्रनी तवाई, नवा आदेश न थाय त्यां सुधी बंद राखवा आदेश। सूरत में कोरोना थी मृतकों की संख्या वधी, ग्राम्य विस्तार में अंतिम संस्कार करवानो निर्णय, प्रथम दिवसे ज तालुकाना स्मशान गृहों में वेटिंग। 18 एप्रिले योजनारी गांधीनगर मनपानी चूंटणी अंते मुलतवी, राज्य चूंटणी पंचे अंते करी सत्तावार जाहेरात। नमस्कार, स्वागत है आपनो मेट्रो न्यूज गुजरात में, समाचारों की साथ हूं छु जिज्ञासा। मेट्रो न्यूज की बात करें तो अमदावाद में पानना गल्ला मनपा द्वारा बंद कराया छे। सूरत की किरण हॉस्पिटल में रेमडेसिविर इंजेक्शन लेवा माटे लाइन लागी। राजकोट में वेपारी स्वयंभू बंद पाड्यो। वडोदरा पोलिस की जॉइंट एन्फोर्समेंट टीम मास्क नहीं पहेरनारा लोगों ने हार पहेरावशे। वधु एक महत्वना समाचार अमदावादथी। अमदावादनी जायडस हॉस्पिटले एक मोटी जाहेरात करी छे, आवतीकालथी रेमडेसिविर इंजेक्शन वेचाण पुनः शुरू थशे। अमदावादनी जायडस हॉस्पिटले आ जाहेरात करी छे, आवतीकालथी रेमडेसिविर इंजेक्शन पुनः वेचाण शुरू करवामां आवशे। हॉस्पिटल खातेथी दर्दीओने रेमडेसिविर इंजेक्शन आवतीकालथी आपवामां आवशे। आजे स्टॉक खतम थई जवाने कारणे तेनुं वेचाण नहोतुं करायुं, जो कि आवतीकालथी फरी एकवार तेनुं पुनः वेचाण शुरू थशे। रेमडेसिविर इंजेक्शन आवतीकालथी जायडस हॉस्पिटल खातेथी लई शकाशे। अमदावादनी जायडस हॉस्पिटले आ जाहेरात करी छे। आ महत्वना समाचार, आवतीकालथी रेमडेसिविर इंजेक्शननुं वेचाण पुनः शुरू थई रह्युं छे। हॉस्पिटल खाते थी दर्दियों ने रेमडेसिविर इंजेक्शन आपवामां आवशे। जायडस हॉस्पिटले जाहेरात करी छे, सवारे 8:30 कलाक थी सांजे 5:30 कलाक सुधी वेचाण चालशे। वधु विगतो साथे संवाददाता केतन जोशी जोड़ाया छे। केतन, शुं अपडेट? जिज्ञासा, अमदावादमां जायडस हॉस्पिटले आ जाहेरात करी छे अने राहतजनक समाचार कही शकाय, कारण के अमदावादमां जो आजनी जो दिवस जोवामां आवे तो लोको ठेर ठेर भटक्या हता रेमडेसिविर इंजेक्शन लेवा माटे। केटलीक जग्याए काळाबजारी पण थई हती। आ बाजुमां सरकारी हॉस्पिटलनी जो वात करवामां आवे तो जीसीएसए पण हाथ अद्धर करी दीधा हता अने स्टॉक अनअवेलेबल होवाना कारणे तेमणे पण वेचाण बंद कर्युं हतुं अने सरकार तरफथी सतत दबाण लावामां आव्युं हतुं जायडस हॉस्पिटल्स पर अने जायडस કેડિલા જે આજે રેમડેક નામનું જે રેમડેસિવિર ઇન્જેક્શન જે પ્રોડ્યુસ કરે છે તેમણે અને મનસુખ માંડવે કેન્દ્રીય મંત્રીએ પણ સતત દબાણ કર્યું હતું ઝાયડસના જે માલિક છે પંકજ પટેલ તેમની સાથે પણ તેમણે વાતચીત કરી હતી અને હવે મોડી સાંજે ઝાયડસ હોસ્પિટલ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે કે આવતીકાલે 8:30 વાગે સવારથી 5:30 વાગ્યા સુધીમાં रेमडेसिविर इंजेक्शन नु वेचाण आपवामां आवशे अने तेमां आरटीपीसीआर टेस्ट जे 7 दिवस जूनो न होई शके अने आ उपरांत जे फिजिशियन्स नी प्रिस्क्रिप्शन हशे, उपरांत कॉपी जे थयेलो हशे के जेम के एडमिटेड पेशंट जे छे तो तेने आधार कार्ड अने एडमिटेड पेशंट नो लेटर जे हॉस्पिटल नी स्टेम्प साथे नो अने क्वालिफिकेशन साथे नो हॉस्पिटल नो लेटर हेड साथे नी आ जरूरियात वाळो लेटर पेड लेटर पण मंगावामां आव्यो छे अने आ एक शरत વધારાની ઉમેરવામાં આવી છે ને દરેક દર્દીને એક પેશન્ટ દીઠ એક રેમડેસિવિર ઇન્જેક્શન આપવામાં આવશે। જી બિલકુલ, આભાર કે સમગ્ર માહિતી આપવા બદલ। તો હોસ્પિટલ ખાતેથી દર્દીઓને આવતીકાલથી રેમડેસિવિર ઇન્જેક્શન પુનઃ વેચાણ શરૂ થયું છે। વધુ એક મહત્વના સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે। અમદાવાદમાં વધતા કોરોનાના સંક્રમણ વચ્ચે 52 વધુ નર્સિંગ હોમ કોવિડ સેન્ટર ઉભા કરવામાં આવ્યા છે। નર્સિંગ હોમમાં ડેડિકેટેડ કોવિડ સેન્ટર બનાવાયા છે।
संक्रमण अमदावाद में सतत वधी रह्यु छे। होम में 783 पथारी कोरोना दर्दीओ माटे फाळवामां आवी छे। ऑक्सिजन की जरूरियातवाळा दर्दीओने सारवार आपवामां आवशे। वधु विगतो साथे संवाददाता रीमा दोषी जोड़ाया छे। रीमा, शुं छे वधु विगतो? जिज्ञासा, खास तो जो बात करवामां आवे, अमदावादमां जे प्रमाणे कोरोनानो आंकड़ो जाने रोज कोई नवा रेकॉर्ड तोड़ी रह्यो छे, जे प्रकारेना आंकड़ाओ सामे आवी रह्या छे, तेनी वच्चे अमदावाद महानगरपालिका द्वारा दर्दीओने कोई हालाकी न पड़े तेना ज माटे बेडोनी संख्या छे तेमां दररोज वधारो करी रही छे। आजनी पण जो वात करीए तो 52 जेटली होस्पिटलो अने नर्सिंग होम्स छे तेमां बेडनो वधारो करवामां आव्यो छे। आजे पण 763 जेटला बेडो छे તે વધારવામાં આવ્યા છે। એટલે સૌથી મહત્વની વાત છે કે જે પ્રકારે અમદાવાદમાં કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, હોસ્પિટલો પણ ફૂલ થઈ રહી છે। એસવીપી હોસ્પિટલ હોય, 1200 બેડ હોય, કે મંજુશ્રી મિલની હોસ્પિટલ હોય, કે આઈકેડીમાં બનેલું નવું સેન્ટર હોય, કોવિડ કેર સેન્ટર, તમામ જગ્યાઓ ફૂલ થઈ રહી છે। એટલે દર્દીઓને કોઈ હાલાકી ન પડે તેટલા જ માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ખાનગી હોસ્પિટલ અને સાથે સાથે કોવિડ કેર સેન્ટરોની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો કરવામાં આવી રહ્યો છે। બિલકુલ રીમા, આભાર સમગ્ર માહિતી આપવા બદલ। તો નર્સિંગ હોમમાં ડેડિકેટેડ કોવિડ સેન્ટર બનાવવામાં આવ્યા છે। રાજ્યમાં કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે, ત્યારે છેલ્લા 24 કલાકના આંકડા પણ સામે આવ્યા છે। ગુજરાતમાં 24 કલાકની અંદર 5011 નવા કેસ નોંધાયા છે, 2525 લોકો કોરોના મુક્ત થયા છે। સૌથી વધારે કેસ અમદાવાદમાં નોંધાયા છે, 1440 કેસ અમદાવાદમાં સામે આવ્યા છે અને 670 નવા કેસ કે જે કોરોના મુક્ત થયા છે છેલ્લા 24 કલાક દરમિયાનના આંકડા। સુરતમાં 1152 નવા કેસ નોંધાયા છે, 755 દર્દીઓ કોરોના મુક્ત થયા છે। વડોદરામાં 445 નવા કેસ નોંધાયા છે, 220 દર્દી કોરોના મુક્ત થયા છે અને રાજકોટમાં 529 નવા કેસ નોંધાયા છે અને 227 દર્દી કોરોના મુક્ત થયા છે। ભાવનગરમાં 94 નવા કેસ નોંધાયા છે અને 44 દર્દીઓ છેલ્લા 24 કલાક દરમિયાન કોરોના મુક્ત થયા છે। છેલ્લા 24 કલાકના આંકડા, જામનગરમાં 275 નવા કેસ નોંધાયા છે અને 147 દર્દીઓ કોરોના મુક્ત થઈ ઘરે પરત ફર્યા છે। જૂનાગઢમાં 93 નવા કેસ નોંધાયા છે અને 30 દર્દીઓ કોરોના મુક્ત થયા છે। અમદાવાદ સહિત રાજ્યભરમાં કોરોનાના કેસોમાં મોટી માત્રામાં ઉછાળો જોવા મળ્યો છે। મહત્વનું છે કે કેસોની સંખ્યા વધતા અમદાવાદ સહિતના 20 શહેરોમાં રાત્રિ કર્ફ્યુ પણ લાદવામાં આવ્યો છે, તેમ છતાં કેસોની સંખ્યામાં ઘટાડો ન આવતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને શહેરમાં પાન મસાલાના ગલ્લાઓ બંધ કરવાનો આદેશ કર્યો છે। નવો નિર્ણય ન લેવામાં આવે ત્યાં સુધી શહેરમાં તમામ પાન મસાલાના ગલ્લાઓ બંધ રહેશે। કોર્પોરેશનની ટીમ અલગ અલગ વિસ્તારમાં ગલ્લાઓ બંધ કરાવવા પણ નીકળી હતી। શહેરમાં હવેથી ગલ્લાઓ બંધ રહેતા પાન મસાલાની કાળાબજારી ગત વર્ષની જેમ ફરી એકવાર શરૂ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે। તો અમદાવાદમાં પાનના ગલ્લાઓ હવે બંધ રહેશે। વધતા સંક્રમણની વચ્ચે એએમસીએ આ નિર્ણય લીધો છે। પાનના ગલ્લાઓ તેમજ ચાની કીટલીઓ આગામી આદેશ ન થાય ત્યાં સુધી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। અમદાવાદ શહેરમાં કોરોનાના કેસ વધતાની સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને શહેરના તમામ પાન મસાલાના ગલ્લાઓ બંધ કરવાનો આદેશ આપ્યો છે। અમદાવાદના અત્યારે આપણે જોઈ શકાય છે કે બોડકદેવ વિસ્તારમાં જે પ્રકારે પાન મસાલાના ગલ્લાઓ છે તે બંધ કરી દેવામાં આવ્યા છે। મહત્વનું છે કે હવે નવો આદેશ ન થાય ત્યાં સુધી આ પાન મસાલાના ગલ્લાઓ બંધ રાખવા પડશે અને જો કોઈ ગલ્લા ખુલ્લા દેખાશે તો કોર્પોરેશન તેની સામે કડક કાર્યવાહી કરશે તેવો આદેશ કરવામાં આવ્યો છે। ખાસ કરીને જે પ્રકારે કોરોનાના કેસો વધી રહ્યા છે તેને જોતા આ નિર્ણય લેવામાં આવ્યો છે। મહત્વનું છે કે ગયા વર્ષે પણ કોરોનાના કેસ વધતા જે પ્રકારે પાન મસાલાના ગલ્લાઓ બંધ કરવામાં આવ્યા હતા, જેના કારણે દુકાનો ઉપર મોટી લાઈનો લાગી હતી લોકોની પાન મસાલા લેવા માટે, ત્યારે અત્યારે હાલની સ્થિતિ જોતા ચોક્કસથી કહી શકાય કે પાન મસાલાના ગલ્લાઓ હવે આગામી આદેશ ન થાય ત્યાં સુધી બંધ રાખવામાં આવશે, જેના કારણે નશાના બંધાણીઓ ખાસ કરીને મુશ્કેલીઓ અનુભવશે અને સાથોસાથ જે ધંધા રોજગાર જે લોકોના પાન મસાલાના ગલ્લા સાથે સંકળાયેલા છે તેઓને આગામી સમયમાં મુશ્કેલીઓ જોવા મળશે। કેમેરા પર્સન નીતિન બગલા સાથે ભાવેશ રાજપૂત, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ। મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ અમદાવાદથી 20 નવા ધન્વંતરી આરોગ્ય રથના લોકાર્પણ કર્યું છે અને જણાવ્યું છે કે રાજ્યમાં ધન્વંતરી આરોગ્ય રથ થકી કોરોના દર્દીઓનું અર્લી ડિટેક્શન કરી તેઓને સમયસર યોગ્ય સારવાર આપી રાજ્યમાં મૃત્યુદર ઘટાડવાનો સરકારનો હેતુ છે। જે ગુજરાતમાં
આપણું સક્સેસફુલી મોડલ છે કે લોકો બીમાર થાય એ પહેલાં જ એને સારવાર મળી જાય, એટલે એમને આંગણે ત્યાં આગળ ઓપીડી ચલાવી. ગુજરાતમાં કોરોનાની વધતી મહામારી વચ્ચે સોશિયલ મીડિયા પર બે દિવસથી વાયરલ થયેલા ફેક પત્ર અંગે રાજ્યના ગૃહ વિભાગે સાયબર ક્રાઇમને તપાસ સોંપી છે. ત્યારે આ ફેક પત્ર વાયરલ કરનાર શખ્સની સાયબર ક્રાઇમે શોધખોળ શરૂ કરી છે. છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયામાં ગૃહ વિભાગના નામે વાયરલ થયેલા ફેક પત્રમાં લખાણ લખાયું કે ગુજરાતમાં કોરોનાના કેસ વધતા 11-17 એપ્રિલ સુધી રાજ્યના 6 મહાનગરોમાં સંપૂર્ણ લોકડાઉન લગાવવામાં આવ્યું છે. જો કે આ બાબતની જાણ ગૃહ વિભાગને થતા તાત્કાલિક આ મામલે તપાસના આદેશ અપાયા છે. હાલના સમયમાં આ એક કટોકટીનો સમય છે જેમાં બધાને બહુ સાવચેત રહેવાની પણ જરૂર છે અને નાની નાની વાતમાં એક મોટો સ્વરૂપ લઈ લે એવી ગેરસમજ ઊભી થાય છે. જે આવા જે સિરિયસ મેટર્સ હોય છે અને જે લોકો સાથે સંકળાયેલી મેટર્સ છે એમાં કોઈપણ જાતની ફેક ન્યૂઝ કે પછી કોઈપણ લેટરને એડિટ કરવાનું, કોઈપણ પિક્ચરને એડિટ કરીને વાયરલ કરવાનું એ બહુ જ ખરાબ કૃત્ય કહેવાય છે અને અત્યારના સમયમાં આ કરવું એ બહુ જ ગંભીર પ્રકારનો ગુનો તરીકે લેવામાં આવે છે અને એને અત્યારના ટાઈમમાં જે પણ આ રીતના કૃત્ય કરશે એ એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને એમાં બહુ મોટી જેટલી બનશે એટલી શિક્ષા પણ અમે લોકો કરવા માટેની. અમદાવાદમાં 16 સેન્સિટિવ વિસ્તારના વેપારીઓએ શનિ રવિ સ્વૈચ્છિક લોકડાઉન જાહેર કર્યું છે. લોકડાઉનની જાહેરાતને પગલે વિસ્તારના બજારો બંધ જોવા મળ્યા. સાયન્સિટી વિસ્તારમાં આશરે 2200 થી 2500 ધંધાકીય એકમ આવેલા છે જેઓ સ્વૈચ્છિક લોકડાઉનમાં જોડાયા, જેમાં જીવન જરૂરિયાતની વસ્તુનું વેચાણ કરતા વેપારીઓ સિવાયના વેપારીઓ વેપારથી અળગા રહ્યા. આપણા કરતા ગામડાઓ જે હતા, ગામડાઓએ સ્વયંભૂ બંધ પાડવાનું ચાલુ કર્યું. એની એક પ્રેરણા રૂપે અમે અમદાવાદ શહેરની અંદર સાયન્સ સિટી વિસ્તાર 50 લાખથી લઈને 50 કરોડના બંગલાવાળા લોકો રહે છે. એ લોકોએ બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે આ રીતે કરીશું તો એક પહેલ આપીએ, આપણે સમાજમાં એક પહેલ કરીશું તો બીજા બધા વિસ્તાર પણ આપણી સાથે જોડાય અને એ બધા વિસ્તાર પણ જોડાશે એવું અમને ખાતરી છે. આજે નહીં તો કાલે લોકો સ્વયંભૂ બંધ આપશે. મેટ્રો ન્યૂઝ ગુજરાતમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો રાજ્યમાં કોરોના વાયરસનો વ્યાપ વધતા અને ગંભીર પરિસ્થિતિને ધ્યાને રાખીને રાજ્યના ચૂંટણી પંચે ગાંધીનગર મનપાની ચૂંટણીને મોકૂફ રાખવાનો નિર્ણય કર્યો છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગાંધીનગર મનપાની ચૂંટણીને મોકૂફ રાખવા માટેની અપીલ કરતો એક પત્ર લખ્યો હતો. આ સિવાય કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા પણ આ ચૂંટણી રદ કરવા માટે અપીલ કરવામાં આવી હતી. આ ચૂંટણી માટે હવે ચૂંટણી પંચ દ્વારા નવી તારીખો જાહેર કરવામાં આવશે. ત્યારે હવે એક સવાલ એ પણ ઉભો થયો છે કે મોરવા હડફ વિધાનસભાની પેટા ચૂંટણી પણ મોકૂફ રહેશે કે કેમ. ઉલ્લેખનીય છે કે એક તરફ રાજ્યમાં કોરોના બેકાબુ હોય અને બીજી તરફ ગાંધીનગરમાં રાજકીય પક્ષો દ્વારા રેલીઓ અને સભાઓ યોજાઈ રહી હતી જેથી લોકો સવાલો ઉઠાવતા હતા, જેથી હવે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ચૂંટણી પંચે બધા પાસાઓનો વિચાર કરીને અને કાયદાકીય જોગવાઈઓ અને ચૂંટણી પંચમાં જે સત્તાઓ આપેલી છે તેમાં વિચાર કરીને ચૂંટણીને મોકૂફ રાખવા માટે નિર્ણય આપણે આજે કરીએ છીએ. મોકૂફ રાખવાનો અર્થ છે કે જે તબક્કા ચૂંટણી અત્યારે છે તે તબક્કે સ્થગિત કરવામાં આવશે અને સ્થિતિની સમીક્ષા કરીને જ્યારે પાછો ચૂંટણી યોજવામાં યોગ્ય જણાશે ત્યારે પાછો ચૂંટણી જાહેર કરવામાં આવશે. એટલે આ તબક્કે જે સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કોરોનાની સ્થિતિ બેકાબુ થઈ રહી છે. મહત્વનું છે કે ગત વર્ષની સરખામણીમાં આ વખતે મૃત્યુદરમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, જેના કારણે સુરત શહેરના તમામ સ્મશાન ગૃહ હાલ ફૂલ થઈ ગયા છે, જેથી શહેરના મૃતદેહોની અંતિમ વિધિ ગ્રામીણ વિસ્તારમાં કરવામાં આવી રહી છે. જો કે મૃત્યુદર એટલો ઊંચી ગયો છે કે હવે ગ્રામ્ય વિસ્તારના સ્મશાનોમાં પણ વેઇટિંગ જેવી હાલત થવા લાગી છે. હાલ સ્મશાન ગૃહોમાં પણ 3-4 કલાક જેટલો વેઇટિંગ સમય લાગી રહ્યો છે અને શહેરમાંથી બારડોલી, કડોદરા અને ખોલવડ સ્મશાન ગૃહો મૃતદેહો લાવવામાં આવી રહ્યા છે. એટલે અમે અહીંયા ખોલવડ ડેડ બોડી લઈને અહીંયા સ્મશાન આવેલા છીએ. સુરતના હાલ સુરતના પોઝિશન બહુ ખરાબ છે. સુરતના સ્મશાનોમાં બહુ ટ્રાફિક અને વેઇટિંગ છે. એટલે અમે અહીંયા ખોલવડ સિવિલથી અહીંયા ખોલવડ સબવાહિનીમાં 9
सब लाश नौ लाश मुकेली हती तो हमें यहाँ खोलवड आवेला सी है कहीं खबर नहीं पड़ती एम मारा फादर जी गया ए पहला एम्बुलेंस में जाते बेसी ने गया था अने त्यां पहुंचा सीधो फोन एमनो उपाड़वानुं बंद कर दीधुं फोन बाकी फोन उपाड़े एवी स्थिति में तो ए घरे हता ज पर त्यां गया पछी एमने फोन उपाड़वानुं बंद कर दीधुं मने एवुं लागे छे के कदाच एमने त्यां ऑक्सिजन जे स्टार्टिंग बेज पर मळवुं जोईतुं हतुं ए ज नथी मळ्युं एमने સુરતની પરિસ્થિતિ જોતા એટલું બધું ત્યાંથી પ્રેશર આવતું હતું એટલે અમે અહીંયા બધા સ્મશાનો સંકલન કરીને નેચરલ ડેથવાળી બોડી અમે કામરેજ અને ઉભે ડાયવર્ટ કરીએ છીએ અને અત્યારે સુરતની બધી સિવિલમાંથી કોવિડની જ બોડીઓ અહીંયા આવે છે અને તે અમે અત્યારે કોવિડની જ બોડી અત્યારે ચલાવીએ છીએ સર ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં હરરોજ કોરોનાના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે જેના કારણે કોરોનાથી મૃત પામેલા મૃતકોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે કોરોનાથી જે મૃત પામેલા મૃતકોને અંતિમ સંસ્કાર કરવા માટે સુરત શહેરમાં સ્મશાનોમાં લાંબી કતારો લાગી છે જેના કારણે વહીવટીતંત્ર દ્વારા અંતિમ સંસ્કારો માટે ગ્રામ્ય વિસ્તારના બારડોલી અને કડોદરા ખાતે ગઈકાલથી જ અંતિમ સંસ્કાર શરૂ કરી દેવામાં આવ્યો હતો ત્યારે આજરોજ કામરેડના ખોલવડ ગામે હરળ જેટલા મૃતદેહ લાવી અને અહીં સંસ્કાર અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો છે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે મૃતદેહ કોરોનાથી મૃત પામેલા મૃતદેહ અહીં લાવી રહ્યા છે અને અહીં અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યો છે મંટવ યુનિટ દ્વારા પણ અપીલ કરવામાં આવે છે કે તમે કામ વગર ઘરની બહાર નીકળવાનું ટાળો સોશિયલ ડિસ્ટન્સ જાળવો અને માસ્ક પહેરીને જ ઘરની બહાર નીકળો કારણ કે જે પ્રમાણે કોરોનાનો વ્યાપ વધી રહ્યો છે એક ચિંતાજનક બાબત છે નિર્મલ પટેલ મંટવ યુનિટ કામરેડ સુરત જામનગર જિલ્લામાં કોરોનાનો હાહાકાર મચ્યો છે ત્યારે જામનગરની કોવિડ હોસ્પિટલમાં દર્દીની ખબર અંતર પૂછવા માટે હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવ્યો આ ડેસ્ક પર પરિવારજનો પર ભીડ જામી હતી જામનગર શહેર જિલ્લા ઉપરાંત મોરબી પોરબંદર દ્વારકા સહિતના જિલ્લામાંથી કોરોનાના દર્દીઓ આવતા હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ હતી કોરોનાના દર્દીઓની સુરક્ષાને લઈને દવાખાનાઓમાં સીસીટીવી મારફતે એલઈડી સ્ક્રીન જોઈ શકે તેવી વ્યવસ્થા હોસ્પિટલ તંત્ર દ્વારા કરવા માટે માંગ કરાઈ જયદીપસિંહ દ્વારા જણાવ્યા અનુસાર જ્યારે ભારતીય જનતા પાર્ટીના ટાઇફાલક્ષી કાર્યક્રમ હોય છે ત્યારે એલઈડી સ્ક્રીન મારફતે દિલ્હી ગાંધીનગર સહિત આ કાર્યક્રમોમાં લોકોને જોઈ શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવે છે કે દરેકને સારવાર મળે છે ત્યારે બહાર ઉભેલા એમના સગા સંબંધીઓને રાહત થાય એ માટે સીસીટીવી કેમેરા દરેક રૂમમાં સીસીટીવી કેમેરા મૂકી અને લોકોની જાગૃતિ થાય અને બહાર એલઈડી સ્ક્રીન ઉપર તમામ એમના સગા સંબંધીઓ જોઈ શકે એવી વ્યવસ્થા આ તંત્રે કરવી જોઈએ વડોદરા ઇન્કમટેક્સ વિભાગમાં વેક્સિનેશન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે કોરોના સંક્રમણ વધતા ઇન્કમટેક્સ વિભાગ દ્વારા રસીકરણ અભિયાનને વેગવંતુ બનાવવામાં આવ્યું છે ઇન્કમટેક્સ વિભાગમાં અત્યાર સુધીમાં કુલ 61 કર્મચારીઓ કોરોનાથી સંક્રમિત થયા છે અમદાવાદના અસારવા વિસ્તારમાં વેક્સિનેશનનો કેમ્પ યોજવામાં આવ્યો આ કેમ્પનું આયોજન અસારવાના ધારાસભ્ય પ્રદીપ પરમાર દ્વારા કરવામાં આવ્યું અને તમામ લોકોને વેક્સિન લેવા માટે અપીલ કરવામાં આવી હતી કોરોના સંક્રમણ દિવસે ને દિવસે વધી રહ્યું છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી કે લોકોએ માસ્ક પહેરવું જોઈએ સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવું જોઈએ સાથે સાથે જે રસીકરણ ચાલી રહ્યું છે તે રસીકરણનો પણ લોકોએ લાભ લેવો જોઈએ હાલ સીધા દ્રશ્યો છે જોઈ શકાય છે કે અસારવા વિધાનસભા વિસ્તારમાં આવેલા જે ફ્લેટ છે ત્યાં આગળ રસીકરણનો કાર્યક્રમ છે તે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે સાથે જ જો વાત કરવામાં આવે તો ધારાસભ્ય પ્રદીપ પરમાર પણ પોતે ઉપસ્થિત છે અને જે અલગ અલગ જે સોસાયટીઓ છે ત્યાં આગળ જે રસીકરણના કેમ્પ છે તે કરાવવામાં આવી રહ્યા છે જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે સંક્રમણ વધી રહ્યું છે લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે રસીકરણ છે તે રસીકરણનો પણ જે લાભ છે તે લાભ લેવો જોઈએ જેથી સંક્રમણ છે તે ઓછામાં ઓછું ફેલાય આપણી સાથે ધારાસભ્ય પ્રદીપ પરમાર છે પ્રદીપભાઈ જે પ્રમાણે રસીકરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ક્યાં યોજવામાં આવ્યો છે શું કહેશો આપણે સૌ જાણીએ છીએ કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોકોને કોરોનાની વેક્સિન લેવા માટેનો આગ્રહ કરવામાં આવ્યો છે અપીલ કરવામાં આવ્યો છે એના અનુસંધાને અસારવા વિધાનસભાના અલગ અલગ વિસ્તારની અંદર આ પ્રમાણે 4-5 રોજના કેમ્પ તો મેટ્રો ન્યૂઝ ગુજરાતમાં અત્યારે બસ આટલું જ વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને લોગિન કરો www.mantavyanews.com નમસ્કાર